સ્વાગત છે મિત્રો ગુજરાન ચેનલમાં. આરટી ગુજરાતનો જે બીજો રાઉન્ડ છે તે ડિક્લેર કરી દેવામાં આવ્યો છે. તો આ વિડીયોમાં આપણે જોશું કે કઈ રીતે તમારે બીજા રાઉન્ડનું રિઝલ્ટ ચેક કરી શકો, મીન્સ કે તમારું જો સિલેક્શન થયું હોય તો કઈ રીતે તમે એડમિટ કાર્ડ આનો ડાઉનલોડ કરી શકો. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે જે આરટી ગુજરાતની ઓફિશિયલ સાઇટ છે ત્યાં આવી જવાનું છે, rtigujarat.orpgujarat.com. ઘણા વિદ્યાર્થીઓને જો મોબાઈલ વ્યૂમાં મજા ન આવતી હોય તો અહીંથી તમે મોબાઈલમાં ત્રણ જે ટપકા છે ત્યાં ક્લિક કરીને ડેસ્કટોપ વ્યૂ ઓપન કરી શકો છો. જો તમને એમાં વ્યવસ્થિત દેખાશે, વ્યૂ સારો આવશે ડેસ્કટોપમાં જો તમારે જોવું હોય તો. અને તમારે અહીંયા તો અહીંયા પછી તમારે અહીંયા એડમિટ કાર્ડ એટલે પ્રવેશ પત્ર જે લખ્યું છે ત્યાં ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારે તમારો એપ્લિકેશન નંબર અને બાળકની જન્મ તારીખ છે નાખી દેવાનું છે. તો મારી પાસે એક ફ્રેન્ડનો એપ્લિકેશન નંબર પડ્યો છે એ તમને નાખીને બતાવી દઉં. તો આ જી છે 2019-20, પછી SRC જે સુરતનો કોડ છે. આ તમારે વ્યવસ્થિત નાખવાનું છે તમારો નંબર ને બધું, નકર પછી રોંગ બતાવશે. અને પછી અહીં તમારે બાળકની ડેટ ઓફ બર્થ નાખી દેવાની છે અને પછી સબમિટ કરી દેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ ફોર્મ જે છે જિલ્લા કક્ષાએ તો અપ્રૂવ કરેલ છે. આરટીના પ્રવેશ પ્રક્રિયાના રાઉન્ડમાં આપનો પ્રવેશ શક્ય બન્યો નથી, મીન્સ કે બીજા રાઉન્ડમાં પણ આ જે ભાઈ છે એના જે બીજા રાઉન્ડ પછી પણ આનો જે મેલ પડ્યો નથી, મીન્સ કે બીજા રાઉન્ડમાં આનું સિલેક્શન થયું નથી. તો આ રીતે તમે અહીંયા તમે મારું રિઝલ્ટ ચેક કરી શકો છો. જે લોકોનું સિલેક્શન થઈ ગયું છે એને અહીંયા ડાયરેક્ટ એડમિટ કાર્ડ પણ તમને હમણાં બતાવી દઉં કેવી રીતનું હોય છે અને પછી તમારે જો લાગ્યું હોય તો શું શું પ્રોસેસ કરવાની હોય છે. એટલે પછી આ ભાઈનું છે બીજા રાઉન્ડના અંતે પણ મેલ પડ્યો નથી, એટલે પછી આમાં કોઈ ત્રીજા રાઉન્ડની વેઇટ કરવાની જરૂર નથી, ત્રીજો રાઉન્ડ આમાં આવશે પણ નહીં. હવે તમને એમાં જો ના મેલ પડ્યો હોય તો તમને જે અનુકૂળ હોય, સરકારી સ્કૂલ જોતી હોય તો સરકારી, પ્રાઇવેટમાં જોતી હોય તો પ્રાઇવેટમાં, તમારા અનુકૂળ પ્રમાણે તમારી અનુકૂળતા પ્રમાણે તમને જ્યાં મજા આવતી હોય ત્યાં તમે એડમિશન લઈ શકો છો. ઘણા મિત્રો એવા પણ છે કે જેણે બીજા રાઉન્ડમાં સ્કૂલનું સિલેક્શન કન્ફર્મ કર્યું નથી, તો એ લોકોને પણ આમાં જે છે પ્રાયોરિટી દેવામાં આવી છે. મીન્સ કે જેણે એ લોકોએ જે પ્રથમ રાઉન્ડમાં જે સ્કૂલ સિલેક્ટ કરી હશે એ સ્કૂલમાં જો સીટ ખાલી હશે તો એમાં પણ એને એડમિશન દેવામાં આવ્યું છે. તો જેણે બીજા રાઉન્ડમાં જેણે કન્ફર્મ નથી કર્યું એને પણ અહીંયા રિઝલ્ટ ચેક કરી શકે છે. એને જો સ્કૂલ એ પ્રથમ રાઉન્ડમાં એણે જે સ્કૂલ સિલેક્ટ કરી હશે એમાં જો અવેલેબલ હશે તો એને આપી દેવામાં આવ્યું છે. અને જે લોકોનું આમાં લાગી ગયું છે એને તો ડાયરેક્ટ અહીંયા એડમિટ કાર્ડની જે PDF ફાઇલ છે એ ઓપન થઈ જશે. તો એ ફાઇલ કઈ રીતની હોય છે એ તમને બતાવી દઉં. તો અહીંયા મારી પાસે એક ઇમેજ આવ્યો છે એ તમને બતાવી દઉં. અહીંયા થોડીક એની પર્સનલ ડિટેલ્સ છે એડ કરેલી છે સિક્યુરિટી કારણને લીધે. તો અહીંયા તમારો એપ્લિકેશન નંબર ને તમારી જે ડેટ ઓફ બર્થ ને મોબાઈલ નંબર હોય છે, તમારી ડિટેલ્સ હોય છે બેઝિક બધી, અને અહીંયા બધી સ્કૂલની ડિટેલ હોય છે કે કઈ સ્કૂલમાં તમારે લાગ્યું. તો અહીંયા આરકે ઇંગ્લિશ સ્કૂલ છે, આ સ્કૂલની જે બધી બેઝિક કયું બોર્ડ છે, કયું માધ્યમ છે, સ્કૂલનું એડ્રેસ શું છે, એડમિશન 18 તારીખ એટલે કે આજ રિલીઝ કરવામાં આવ્યું છે લાસ્ટ ડેટ ઓફ રિપોર્ટિંગ. તમારે 26/6 પહેલાં અહીંયા સ્કૂલમાં રિપોર્ટિંગ કરી દેવાનું છે, નકર તમારું ફોર્મ જે છે એ આમાં પણ રિજેક્ટ થઈ શકે છે. અને તમારે આટલા ડોક્યુમેન્ટ તેની સાથે લઈ જવાના જરૂર રહેશે. તમે ઓરિજિનલ અને ઝેરોક્સ બંને લઈ શકો છો, એ કદાચ ઓરિજિનલ માગે તો તમે એને બતાવી શકો. તો એડ્રેસ પ્રૂફમાં તમારે રહેઠાણનો પુરાવો જે હોય, તમારો રહેઠાણનો પુરાવો મીન્સ કે આધાર કાર્ડ હોય, વોટર આઈડી તે ચાલે. પછી બાળકના જન્મનું પ્રમાણપત્ર એ જેને જે ઓફિશિયલ પર્સન હોય તેને ઇસ્યુ કર્યું હોય એ તમારે બતાવી દેવાનું છે. અને પછી બાળકની અહીંયા બેંક ખાતાની પાસબુક જો બાળકનો ન હોય તો આમાં વાલીનું એક્સેપ્ટ કરે છે તો એ ચાલી શકે. પછી તમારે જે ઇન્કમ સર્ટિફિકેટ જે બનાવ્યું છે એ તમારા બાળકનું આધાર કાર્ડ, માતાનું આધાર કાર્ડ, પિતાનું આધાર કાર્ડ અને વાલીનું, વાલીમાં પિતા આવી જાય એટલે એ ચાલે, આટલા ડોક્યુમેન્ટ લઈને તમારે આજે તમારે સ્કૂલમાં જે લાગ્યું હોય ત્યાં જતું રહેવાનું છે. અને જો આ લોકો તમને કંઈ ના પાડે કે તમને એડમિશન નહીં દેવામાં આવે અથવા કોઈ એવી કમ્પલસરી ફોર્સ કરે કે તમારે જે છે મેથ્સના એટલા રૂપિયા થશે, તમારે ટ્રાન્સપોર્ટેશન કમ્પલસરી લેવું પડશે, એવું કંઈ પણ કમ્પલસરી હોતું નથી. કોઈ પણ વસ્તુ તમારે લેવાની જરૂર નથી. તમારે જો ઈચ્છા પડતી હોય તો તમે લઈ શકો છો, કોઈ પણ વસ્તુ કમ્પલસરી નથી. મીન્સ કે તમારે ટ્રાન્સપોર્ટેશન ફરજિયાત લેવું પડશે, મેથ્સના જમવા માટે આટલા દેવા પડશે, એવું કંઈ હોતું નથી. જો તમને કંઈ મુશ્કેલી આવતી હોય તો તમે જો અહીંયા બધાને નીચે નંબર આપ્યા છે એ નંબરમાં પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને જે તમે કન્ફર્મ જે સ્કૂલમાં જાઓ તેની તમારે પ્રવેશ મળ્યા બાદની રિસિપ્ટ અચૂક મેળવી લેવી,
એ તમને રિસીપ આપશે, એ તમારે જરૂરિયાતથી લઈ લેવી. તો આ હતું આવું, એવી રીતનું એવું એડિટ કાર્ડ હોય છે. તો હવે બીજા રાઉન્ડના અંતે પણ જે લોકોનું લાગ્યું નથી એને કંઈ ત્રીજા રાઉન્ડ આવતો નથી અને કંઈ વેઇટ કરવાની જરૂર નથી. તમને જે મનપસંદ સ્કૂલ હોય ત્યાં તમે એડમિશન તમારી રીતે લઈ શકો છો. હજી પણ તમને આના વિશે કંઈક ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, એનો હું જવાબ દેવા પૂરતો પ્રયત્ન કરીશ. ઘણા મિત્રોને એવું છે કે સ્કૂલ ટ્રાન્સફર કરવી છે, તો તમે સ્કૂલ ટ્રાન્સફર કરી શકો છો. તમારે જ્યાં જે સ્કૂલમાં, દાખલા તરીકે ઘણા મિત્રોને એવું હોય કે તમે શિફ્ટ થઈ ગયા હોય એક લોકેશન સિટીમાં, એક લોકેશનથી બીજા લોકેશનમાં સ્કૂલ આગળ પડતી હોય, તો તમારે જે સ્કૂલમાં લેવાનું હોય ત્યાં તમે વાત કરી શકો છો. જો સ્કૂલવાળા અપ્રૂવ કરતા હોય તો તમે ટ્રાન્સફર કરી શકો છો એ કેસમાં. એટલે તમારે જ્યાં સ્કૂલમાં, નવી સ્કૂલમાં જે લેવું હોય ત્યાં વાત કરવાની. જો ત્યાં સીટ અવેલેબલ હશે તો તમને ફાળવવામાં આવશે. તો એ કેસમાં તમે, શિફ્ટિંગના કેસમાં તમે સ્કૂલ ટ્રાન્સફર કરી શકો છો. તો આ માહિતી તમને જો સારી લાગી હોય તો જેટલા બી લોકો સેકન્ડ રાઉન્ડનો વેઇટ કરી રહ્યા છે એને માટે તમે શેર કરી શકો છો આ વિડીયો, જેથી એ લોકોને બી ખબર પડે. આ વિડીયો જોવા તમારો ખૂબ ખૂબ આભાર.